રાયબરેલીના બેચરાવન દેહરાદૂન વારાણસી જનતા એક્સપ્રેસ પાટા પરથી ઉતરી જતા 6 મુસાફરોના મોત થયા હતા અને 40 થી 50 મુસાફરોની ઈજા થઈ હોવાના સમાચાર છે। સમયસર બ્રેક નહીં લાગતા એન્જિન અને 2 બોગીઓ પાટા પરથી ઉતરી પડ્યા હતા તેમજ મોટી સંખ્યામાં જાનહાનિ થવાની શક્યતા સેવાઈ છે, એમ રેલ સૂત્રો જણાવે છે। દુર્ઘટનાની ગંભીરતાનો એ વાત પરથી અંદાજ લગાવી શકાય છે કે અનેક મૃતકો અને ઈજા પામેલાઓને બોગીઓને ગેસ કટરથી કાપીને બહાર કાઢવામાં આવી રહ્યા છે। મરનારની સંખ્યામાં હજુ પણ વધારો થઈ શકે છે। ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે। દરમિયાનમાં ઉત્તર પ્રદેશ સરકારે મૃત્યુ પામનારના પરિવાર માટે રૂપિયા 2 લાખ અને ઈજાગ્રસ્તોને 50,000ની સહાય જાહેર કરી છે। રાજ્યસભાના રેલવે પ્રધાન મનોજ સિંહાએ જણાવ્યું હતું કે રિલીફ વાન ઘટના સ્થળે પહોંચી રહી છે। જનતા એક્સપ્રેસ દેહરાદૂનથી લખનૌ જઈને વારાણસી જઈ રહી હતી। લખનૌ બાદ રાયબરેલીના બચરાવન સ્ટેશનથી આગળ નીકળી જ હતી કે ટ્રેનનો પહેલો કોચ પાટા પરથી ઉતરી ગયો હતો। તેના બાદ દરેક કોચ એકબીજાની સાથે અથડાઈ જતા આ દુર્ઘટના થઈ હતી। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ ઓનલાઈન।